આપણે લોક સાહિત્યમાં હંમેશા એવું સાંભળીએ છીએ કે સાસુ બહુ બોલી હોય અને વહુને બહુ વિતાડતી હોય. એનો અર્થ એવો નહીં ભાઈ કે વહુ કઈ ગાળાવેલી હોય ને બધું ખમી ખાય, હવે માથાની હોય. આપણે તે ઓલું ગીત છે જ ને કે મારી સાસુએ એમ કીધું કે કોડમાં દીવો મેલ, મેં ભોળીએ એમ જાણ્યું કે સાસુની સોડમાં દીવો મેલ. આજે એવી બે વહુની વાતો કરવી છે જે હાબુની હોડમાં દીવો મૂકી હતી. એવી વાર્તાનું નામ છે જયડા માયલું જોડ. એક ગામ હતું, એમાં એક ખેડૂનો ઘર, ખાધે પીધે સુખી, ઘણું દુજાણું. પણ ભાઈ હાબુ એવી ને કે એનાથી કઈ છૂટે નહી. ખાવા પીવાની હંધી સીજું રહોડાના હડફામાં નાખે, તાળું દે, કુશીઓ કડે લઈને ફરે. હવે બે વહુ વીંજણા જેવી ઘરમાં ફરે, પણ દેરાણી જેઠાણી બે કાયમ વિચારે કે હારું આટલું બધું ખાવાનું, પણ આપણે તો ઈનો એ રોટલા ને સટડી ને પીંડિયું ખાટી સહાય ને ક્યારેક વળી ડુંગળી દડો. તે નાની વહુ કરા ફાટની હતી. એક દી એને જેઠાણી કાનમાં કઈક કીધું, જેઠાણીએ દાંત કાઢીને એના હાથમાં તાળી દીધી. ઈ બે કઈક ટુકડો કરવાનું નક્કી કર્યું. હવે નાની વહુ પાણી ભરવા ગઈ, પાણી ભરીને પાછી આવીને તા તો ખડકીએથી તે રાડું નાખતી નાખતી રોતી રોતી આવી. હાહુ અને જેઠાણી બે દોડ્યા કે આ હમણાં હાજી હારી બાઈ ગયેલી ને એવું તો હું થયું કે આ રાડું દેતી દેતી આવે. ડોશીએ પૂછ્યું કે કા બાઈ હું થયું, ઈ તો કે ઓલી તો તરત જ સાની રહી ગઈ. સાની રહી કે અરે બાઈજી બાઈજી, તમારા પિયર નહી એક બાઈ મળી હતી કુએ, કે એને કીધું કે તમારા ભાઈ બહુ માંદા છે, બસ ઘડી બે ઘડી ગણાય છે. હવે ડોશી ને તો ભાઈ હાથ ફૂટનો એક જ ભાઈ હતો. ઈ તો જલ્દી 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 ઘરમાં ગઈ, હટ હટ કરતો હાડલો બદલ્યો, કડેથી કુંશી કાઢી અને મોટી વહુના હાથમાં દીધી. નીચે કે જો હું જઈને આવું છું. ઈ જમાનામાં ભાઈ બધા હાલીને જ જતા એટલે વારે લાગતી, એટલે તમે બે સાંજે બે ભાઈઓ આવે તો એ રાંધી સુંધી ખવડાવી દેજો. ડોશી તો ભાઈ ગઈ વાજો વાજ. ઈ જેવી ગઈ એવી બે દોડીને ખડકી અંદર થી કરી બંધ, સાવીઓ લીધી, હડપો ઉગાડ્યો, ગોળ ને ઘી કાઢ્યા, લોટ શેક્યો ને ભાઈ લહલતો શીરો કર્યો. અને લહલતો શીરો કરી ઓલી નાની જે કે મોટી તું પેલા ખાઈ લે, હું બહાર ઉભી છું, વાટ કોઈ આવે નહી, એની રાહ જોઉં છું. ઓલીએ તો હટ હટ કરતો શીરો ગળે ઉતાર દીધો. અને જેવો એ શીરો લપકાવીને બહાર આવી અને નાનીને અંદર મોકલી, એ ભેગું એને હું જોયું ખડકીએ ઉગાડીને કે હાબુ તો હામેથી હાલ્યા આવે છે. ઈ તો હડી કાઢતી ગઈ. ઈ કે નાની મેં તો શીરો ગળકાઈ લીધો, પણ તારે તો હજી ખાવાનું બાકી છે, રહોડા ઢાંકો ઢૂંકો બાકી છે, અને આ ડોહી તો આવી મરી, ઈ આટલી વહેલી કાં આવી. પણ ઓલી નાની છે ને ભાઈ કઈક ને પાણી પીવડાવે એમાંની હતી. હવે ઓલી ડોશી ને શું થયું કે ઈ પાદરે પૂગી ને તા એના ભાઈ ને તેથી ઓલી મન થયું છે ઘાલની બેન ને મળી આવું, એને તો આમે કઈ થયું નતું, ઓલી નાની એ તુકલો જ કરેલો. તે ભાઈ ને બેન બે પાદરે જ મળી ગયા. તે બેન કે રૂખણા લઈને તો રાજી થતી હતી, અરે ભાઈ તમને કઈ નથી થયું, તમારા ગામની એક બાઈએ તો હાવ ખોટા સમાચાર દીધા. ભાઈ કે બેન તમે અહીં મળી જ ગયા છો, તો હું આમે તમારે ખબર પૂછવા જ આવતો હતો, એટલે હવે ઘરે નથી આવતો. આમે બાયો બેનું દીકરીઓના ઘરનું ખાવું પીવું કઈ આપણે અઘરા જ ગણાય, એટલે હવે હું અહીંથી પાછો વળી જાઉં છું. તો હારું કે હારું ભાઈ. એ તો બેન ને કાપડાના પૈસા દઈને ભાઈ તો વિયો ગયો. હવે હાહું પાદરેથી પાછી આવતી હતી ને તો રસ્તામાં બાવળનું એક મોટું જયડું પડેલું. એ જયડું ઢળતી આવે એક બાળવા કામ લાગશે. હવે ઓલી નાની ભાયું કે હાહુ જયડું ઢળતી ઢળતી આવે છે, એટલે નાનીએ તો મોવાળા મેલા છૂટા અને મંડી ધૂણવા મંડી ધૂણવા. હાહુ પાસે આવીને તા તો બહુ ધૂણતી જાય ને કેતી જાય, જયડા માયલું જોડ બાઈજી હતું નાન્યા મેલ્યાઓ, જયડા માયલું જોડ બાઈજી હતું નાન્યા મેલ્યાઓ. ઓલી ડોશી ને થયું કે હાજી હારી વહુ ને થયું હું. ઓલી જેઠાણી સમજી ગઈ કે આ કઈક તૂકલો છે. ઈ કે બાઈજી હમણાં સુધી આને કઈ નહોતું, નક્કી આ જયડામાં તે કઈક ભૂત પલી જીના જી હોય હશે. તમે એક કામ કરો બાઈજી,
તમે જ્યાંથી લઈ આવ્યા ને ત્યાં જ આ જૈડું મેલ્યા પાછું. હાઉ તો ભાઈ જૈડું મેલવા પાસી ગઈ ને તો ઓલી હળી કાઢતા શીરો હટ હટ ગળકાઈ લીધો, ઢાંકો ડુંબો કરીને ઠામડા બધા ઊંધા વાળી દીધા, અને હાહુ આવ્યા ની ભેગા કુંશી પાછી દઈ દીધી, લ્યો બાઈજી તમારી કુંશી પાછી.